વિડીયોની અંદર તમે જે પાણીનો ટાંકો જોઈ રહ્યા છો, વોટર ટેન્કર જોઈ રહ્યા છો, ટ્રેક્ટરનું આ ટેન્કર છે, વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે, સાવ ઓછી કિંમત છે. અને અમુક જ ટાઈમની અંદર આ ટેન્કર વેચાઈ પણ જશે, કેમ કે એકદમ કન્ડિશન સારું છે અને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટેન્કરની બધી માહિતી આપી દઈશ. અશોકસિંહને વેચવાનું છે આ વોટર ટેન્કર. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ ડીઆર કિસાન હેલ્પ સબસ્ક્રાઇબ કરજો. ડીઆર કિસાન ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાણીનો ટાંકો છે, અશોકસિંહને વેચવાનો છે. આ ટાંકો 5000 લીટરનો જોવા મળશે. 5000 લીટરનો મોટો ટાંકો છે અને કમ્પ્લેટ અત્યારે ચાલુ કન્ડિશનમાં છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટાંકાની અંદર. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ પાણીનો ટાંકો તમે રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા અશોકસિંહનો કોન્ટેક કરી લેજો. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. અત્યારે કમ્પ્લેટ ટાંકો જોવા મળશે. કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં આખો ટાંકો છે અને ટાંકામાં બુક જોવા નહીં મળે. બુક નથી, તમને લખાણ કરી આપવામાં આવશે. ટાયર છે 70% જેવા ટાયર છે. અશોકસિંહને વેચવાનો છે પાણીનો ટાંકો 5000 લીટરનો. વહેલી તકે તમે અશોકસિંહનો કોન્ટેક કરજો. કિંમત માત્ર ને માત્ર 75000 કિંમત રાખેલી છે. આ કિંમત પણ અંદાજિત છે. જો તમારે આ ટાંકો લેવાનો હશે તો 75000 કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. આ પાણીનો ટાંકો લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ અને માધાપર ગામે જોવા મળશે. વોટર ટેન્કર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ લખેલું હશે અને 8159 વાળા નંબર ઉપર ફોન કરી પાણીનો ટાંકો લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.